હેલો ફ્રેન્ડ્સ, આપણે 10મા ધોરણમાં ગણિતમાં 3જા નંબરનું ચેપ્ટરની શરૂઆત કરેલી. આપણે સ્વાધ્યાય 3.2ના પ્રશ્ન નંબર 5 પર પહોંચેલા છીએ. રકમ જુઓ કે એક લંબચોરસ બગીચાની અર્ધ પરિમિતિ 36 મીટર છે તથા તેની લંબાઈ એ પહોળાઈ કરતાં 4 મીટર વધુ હોય તો બગીચાની બાજુઓના માપ શોધો. બરાબર, તો આપણે પહેલાં માની લઈએ કે આ કોઈ એક લંબચોરસ બગીચો છે. બરાબર, આ બગીચાની લંબાઈ હું માની લઉં છું કે x છે અને આ પહોળાઈ માની લઉં કે y છે. બરાબર, હવે તમને એમ કહે છે કે તેની અર્ધ પરિમિતિ 36 છે. સૌપ્રથમ આપણે ધારણા કરવી પડશે કે ધારો કે બગીચાની લંબાઈ બરાબર x મીટર અને બગીચાની પહોળાઈ બરાબર y મીટર છે. બરાબર, મેં લંબાઈ અને પહોળાઈ ધારી લીધેલી છે. હવે આપણને એવું કીધેલું છે કે તેની અર્ધ પરિમિતિ 36 છે. અર્ધ પરિમિતિ બરાબર 36 છે. અર્ધ પરિમિતિ એટલે શું થાય? જો આખી પરિમિતિ હોય બરાબર, તો લંબચોરસ બગીચાની હોય એની પરિમિતિ શું થાય? 2 લંબાઈ એટલે x અને પહોળાઈ એટલે y. બરાબર, આને કહેવાય પરિમિતિને. અર્ધ પરિમિતિ એટલે ભાગ્યા 2 કહેવાય. અડધી છે એટલે 2 2 જાય તો શું વધે? x + y. મતલબ કે પહેલું સમીકરણ મળે x + y બરાબર 36. બરાબર, આપણને પહેલું સમીકરણ મળ્યું. અને બીજું એમ કહે છે કે તેની લંબાઈ એ તેની પહોળાઈ કરતાં 4 મીટર વધુ છે. એટલે કે લંબાઈ એ તેની પહોળાઈ કરતાં 4 મીટર વધુ છે. જો લંબાઈ કેટલી છે? લંબાઈ છે x અને પહોળાઈ છે y. તો લંબાઈ છે x એ પહોળાઈ કરતાં 4 મીટર વધુ છે એટલે પહોળાઈમાં +4 મારે ઉમેરવા પડે. બરાબર, શું કહે છે કે પહોળાઈથી 4 મીટર વધુ છે. તો પહોળાઈ છે આ y. બરાબર, પહોળાઈ છે y એના કરતાં 4 મીટર વધુ છે. તો આને આ રીતે લખાય, yને આ તરફ લો તો x - y બરાબર 4. આ સમીકરણ બીજું. બરાબર, હવે આનો ઉકેલ શોધવાનો છે. આપણે આનો ઉકેલ તમે લોકો 9મા ધોરણમાં શીખી ગયા તે રીતે લોકની રીતે ઉકેલીશું. બરાબર, જો કે આને આપણે બીજી નવી રીત આવે છે, આદેશની રીત અને ચોકડી ગુણાકારની રીત અને આલેખની રીત. બરાબર, એમાંથી આલેખની રીતે તમને ઉકેલતા આવડે છે. આપણે અહીંયા લોકની રીતે ઉકેલીએ. એટલે લખીએ કે ઇક્વેશન 1 અને 2 ને એટલે સમીકરણ 1 અને 2 ને લોકની રીતે ઉકેલતા. તો પહેલું સમીકરણ જો x + y બરાબર 36 છે અને બીજું સમીકરણ જો x - y બરાબર 4 છે. બરાબર, સરવાળો કરો, y કેન્સલ થાય, x અને x 2x બરાબર 36 ને 4 40. બરાબર, તો x બરાબર કેટલા મળે? 40ના અડધા એટલે 20 મળે. બરાબર ને, 2x છે એટલે x બરાબર 20 મીટર. એકમ લખવો જરૂરી છે. આને તમે આ સમીકરણમાં અથવા તો આ સમીકરણમાં મૂકો. બરાબર, તો આમાં મૂકતા આમાં તો x એટલે 20 બરાબર y + 4. તો આની ઉપરથી y કેટલા મળે? 20માંથી 4 જાય એટલે 16 મીટર. બરાબર, તો y આપણને મળ્યા 16 મીટર. તો કહેવાનો મતલબ શું છે કે લંબચોરસ બગીચાની લંબાઈ બરાબર 20 મીટર અને પહોળાઈ બરાબર 16 મીટર છે. બરાબર, લંબાઈ 20 મીટર છે અને પહોળાઈ 16 મીટર છે. ખ્યાલ આવે? ત્યારબાદ 6થો પ્રશ્ન નંબર છે. રકમ જો સુરેખ સમીકરણ 2x + 3y - 8 બરાબર 0 આપેલ છે. એવું બીજું દ્વિચલ સુરેખ સમીકરણ લખો કે જેથી બનતી જોડીનું ભૌમિતિક નિરૂપણ નીચે પ્રમાણે હોય. બરાબર, એટલે કે પહેલી રેખા એમ કહે છે, પહેલું ભૌમિતિક નિરૂપણ એવું છે કે છેદતી રેખા હોય. બરાબર, છેદતી રેખા હોય તો છેદતી રેખા હોય તો આપણને ખ્યાલ છે કે
જો રેખા એક બિંદુમાં છેદે છે તો એના માટે એક ઉકેલ હશે, મતલબ કે એક ઉકેલ હોય તો સુસંગત હશે અને કઈ શરતનું પાલન થાય, a1/a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1/b2, આ સમીકરણનું પાલન થાય. આપણને જો આ સમીકરણ આપેલું છે, મતલબ કે 2x વત્તા 3y - 8 ઇક્વલ ટુ 0 આપેલા છે, બરાબર. હવે આપણને જો આ a1 અને b1 આપેલા છે તો 2 અને 3 આપેલા છે, બરાબર. આ બધી વસ્તુ આપણે રફ કામમાં સમજવા માટે કરીએ છીએ. તો 2/3 હું 3 લઈ લઉં અને 3/2 લઈ લઉં તો આ બે સરખા નહીં થાય, મતલબ કે આપણે a2 અને b2 આ રીતે મળે, મતલબ કે 3x વત્તા 2y માઇનસ અહીંયા તમે ગમે એમ મૂકો 10 ઇક્વલ ટુ 0. આપણે એક નવું સમીકરણ મળ્યું. પાછું એક લઈએ, આપણને શું આપેલું છે, a1 2 છે અને a2 3 છે, બરાબર. આપણે અહીંયા લઈએ 5 અને અહીંયા લઈએ 6, બરાબર. તો સમીકરણ નવું કયું બનશે, 5x વત્તા 6y, અહીંયા આપણે લખીએ પ્લસ 50 ઇક્વલ ટુ 0. તો આવા હકીકતમાં કેટલા સમીકરણ મળી શકે, તો આવા આપણને અનંત સમીકરણ મળે, બરાબર. તમે આ સમીકરણ પરીક્ષામાં લખેલું હોય તો પણ સાચું, આ સમીકરણ લખેલું હોય તો પણ સાચું, અથવા આ શરતને આધારે તમે કોઈ નવું સમીકરણ લાવ્યા, બરાબર. અહીંયા તમે માનો કે વર્ગમૂળમાં 5 લીધા અને અહીંયા -6 લીધા, એવું સમીકરણ લાવ્યા તો પણ સાચું છે, કારણ કે આપણે મુખ્ય આ શરતનું પાલન થાય એટલે રેખા છેદતી હોય અને એવા અનંત સમીકરણ મળે, અને અનંત પૈકીનું તમારું કોઈ બી સમીકરણ હોય જે આ શરતનું પાલન કરશે એટલે તે સાચું ગણાય. બીજી શરત છે કે સમાંતર હોય. તો સમાંતર હોવા માટેની શરત હતી કે a1/a2 ઇક્વલ ટુ b1/b2 ઇઝ નોટ ઇક્વલ ટુ c1/c2 હોય, બરાબર. આપણું મૂળ સમીકરણ કયું છે, મૂળ સમીકરણ એટલે કે મૂળ ઇક્વેશન આપણું છે 2x વત્તા 3y - 8. એના ઉપરથી આપણે પહેલું સમીકરણ લાવીએ. જો આ a1 એટલે 2 છે, a2 એટલે 3 છે અને c એટલે 8 છે, બરાબર. આ સમજણ માટેનું છે. હવે જોઈએ, જો આ a1 એટલે હું 4 લઈ લઉં એટલે 2 દુ 4 થશે, અહીંયા 3 દુ 6 થશે, અને આના ડબલ નહીં કરવાના, આના કંઈ બીજું મૂકવાનું એટલે 7 મૂકો, બરાબર. તો આ બે સરખા થશે, આ સરખું નહીં થાય. જો 1/1 પણ આ ભાગને ઉડે, મતલબ કે આપણે એક સમીકરણ લઈએ 4x વત્તા 6y - 7 ઇક્વલ ટુ 0. આ પહેલું મળે, બરાબર. પહેલું સમીકરણ. આપણે બીજું સમીકરણ લઈએ. બીજા સમીકરણમાં આ નીચેના સમીકરણને આપણે અહીંયા 3 આપણે 2 3 અને 8 હતા, બરાબર. a1 2 હતા, b1 3 હતા અને c1 8 હતા. આપણે અહીંયા લખીએ છીએ 4 ને આપણે અહીંયા 8 લખીએ, બરાબર. 8 લખીએ, અહીંયા 12 લખીએ અને અહીંયા 15 લખીએ, બરાબર. તો 2 ચોક 8 3 ચોક 12, આ અને આ સરખું થયું, પણ 8/15 ભાગની ઉડે એટલે નોટ ઇક્વલ ટુ થઈ ગયું. તો આ શરતનું પાછું પાલન થયું. તો સમીકરણ લખો 8x વત્તા 12y -15 ઇક્વલ ટુ 0. અહીંયા માઇનસની જગ્યાએ +15 લખો, 15ની જગ્યાએ વર્ગમૂળ 15 લખો, કોઈ બી ચાલે. ટૂંકમાં આ શરતનું પાલન થાય એવા સમીકરણ લાવવાના છે, અને એવા સમીકરણ પણ કેટલા હશે, અનંત હશે. ખ્યાલ આવે ને. અને ત્રીજી શરત કેવી છે, ત્રીજી શરતમાં સંપાતી રેખા હોય, સંપાતી રેખા હોય. અને સંપાતી રેખા હોય તો સંપાતી રેખા માટે આપણે એક વસ્તુ, એક શરત છે, શરત ખાસ યાદ હોવી જોઈએ. તો શરત હતી a1/a2 ઇક્વલ ટુ b1/b2 ઇક્વલ ટુ c1/c2, બરાબર. તો આપણું મૂળ સમીકરણ કયું છે, મૂળ સમીકરણ એ છે, આ જોઈજો 2x વત્તા 3y - 8 ઇક્વલ ટુ 0. આ સમીકરણને સરખા આ પદમાં, આવા પદમાં લાવવા માટે પહેલાં 2 વડે ગુણો, બરાબર. 2 વડે ગુણો એટલે એક નવું સમીકરણ મળશે, એટલે 4x વત્તા 2 વડે ગુણો એટલે 3 દુ 6y, 2 વડે ગુણો એટલે 8 દુ 16 ઇક્વલ ટુ 0. આ પહેલું સમીકરણ મળ્યું. 3 વડે ગુણો તો પાછું એક નવું મળશે, 3 દુ 6x, 3 તારી
9y માઇનસ 8 × 8 × 16 8 તારી 24 = 0 એવી રીતે 4 વડે ગુણો, 5 વડે ગુણો, 8 વડે ગુણો, 10 વડે ગુણો, -1 2 3 4 વડે ગુણો, -0.5 વડે ગુણો. તમે ઈચ્છા પ્રમાણે તમારી સંખ્યા વડે ગુણી શકો છો અને એ પ્રમાણેનું આપણને આ પદમાં સમીકરણ મળશે. બરાબર, આ શરતનું પાલન કરતું સમીકરણ મળશે અને આવા પણ કેટલા સમીકરણ મળે? અનંત સમીકરણ મળશે. ખ્યાલ આવે? તો આ એક ઇન્ટરેસ્ટિંગ પ્રોબ્લેમ હતો, ખ્યાલ આવે ને, જેમાં શરત પ્રમાણે આપણે નવા સમીકરણો શોધવાના હતા. રાઈટ છે. નેક્સ્ટ 7મા નંબરનો સવાલ છે. રકમ જો સમીકરણ x - y + 1 = 0 અને 3x + 2y - 12 = 0 દ્વારા દર્શાવાતી રેખાઓનો આલેખ દોરો અને આ રેખાઓ અને x અક્ષ વચ્ચે રચાયેલા ત્રિકોણના શિરોબિંદુઓના યામ શોધો અને બનતા ત્રિકોણાકાર પ્રદેશને છાંયાંકિત કરો. બરાબર છે. પહેલું સમીકરણ છે x - y + 1, અહીંયા છે +1 = 0 અને બીજું સમીકરણ છે 3x + 2y - 12 = 0. તો આપણે પહેલા સમીકરણ તરફ જઈએ. પહેલું સમીકરણ છે x - y + 1 = 0. તો y ને બરાબરની આ તરફ લઈએ તો y બરાબર લખાય x + 1. બરાબર. હવે આપણે x ની જુદી જુદી કિંમતો ધારીએ અને y ની જુદી જુદી કિંમતો મળીએ. બરાબર. x ની કિંમત આપણે ધારીએ -1 0 1 અને 2. -1 અહીંયા મૂકો, x ની જગ્યાએ -1 તો -1 + 1 એટલે y આવ્યો 0. x તમે 0 મૂકો તો 0 + 1 એટલે y આવ્યો 1. 1 મૂકો તો 1 ને 1 2 તો y 2 આવ્યો. x બરાબર 2 મૂકો તો 2 ને 1 3 તો y આવ્યો 3. બરાબર. તો આ આપણું પહેલી રેખા માટેનું ટેબલ થઈ ગયું x અને y આમ. એવી રીતે બીજી રેખા છે 3x + 2y - 12y = 0. તો એમાંથી હું y ને સૂત્રનો કરતા બનાવું. બરાબર. તો શું લખાય? 3x + 2y = 12 પહેલી બાજુ જાય એટલે +12 થાય, જમણી તરફ જાય. તો હવે y ને સૂત્રનો કરતા બનાવો તો 2y = 12 - 3x અને y બરાબર 12 - 3x/2. બરાબર. તો y માટે આપણે જુદી જુદી કિંમતો ધારશું. x માટે કિંમતો ધારીએ અને y માટે જવાબ લાવીએ. બરાબર. તો આ એનું ટેબલ બનશે. પહેલી કિંમત એવી ધારીએ કે જેમાં x 0 હોય, બીજી કિંમત એવી ધારીએ કે જેમાં y 0 હોય. બરાબર. અને પછી આપણે આગળની કિંમતો શોધીશું. તો પહેલી કિંમત માટે x તમે 0 મૂકો તો આમાં x 0 મુકાય તો y બરાબર 12 - 0 × 3 એટલે 0/2. તો 12 - 0 એટલે 12. બરાબર. 2/12 એટલે 2 × 6 12. તો x 0 હોય ત્યારે y 6 આવશે. હવે જ્યારે y 0 હોય તો અહીંયા 0 મૂકો. 0 = 12 - 3x/2. તો 2 ઉપર તરફ જાય, 2 × 0 એટલે 0. તો 0 બરાબર 12 - 3x. તો 3 આ તરફ આવે, 3x બરાબર 12. 3 × 12 તો x બરાબર 4 મળે. બરાબર. તો x બરાબર આપણને મળ્યા 4. હવે આપણે x બરાબર 2 લઈએ. x બરાબર 2 લો તો અહીંયા જો y બરાબર 12 - અહીંયા 2 મૂકો તો 3 × 2 3 × 6 ના છેદમાં આ 2. તો 12માંથી 6 જાય એટલે 6/2 2 તારી 6 એટલે અહીંયા આવ્યા 3. બરાબર. સમીકરણની રેખા દર્શાવવા માટે 2 કે 3 યામ વધીને 2 યામ બહુ છે. બરાબર. 2 યામથી તમે રેખા દોરી શકો. તો પહેલા માટે જો x ઉપર -1 છે અને y ઉપર 0 છે એટલે આ બિંદુ કહેવાય x ઉપર -1 અને 0. બીજું જો x ઉપર 0 છે અને y ઉપર 1 છે તો એ આ બિંદુ હશે y ઉપર 1 અને x ઉપર 0. પછી જો x ઉપર 1 અને y ઉપર 2 તો આ બિંદુ કહેવાય x ઉપર 1 અને y ઉપર 2. ખ્યાલ આવે છે. અને પછી જો x ઉપર 2 અને y ઉપર 3, આ y ઉપર 3 અને આ x ઉપર આ 2 અને y ઉપર 3 એટલે આ બિંદુ થાય. બરાબર. એમાંથી પસાર થતી આપણે આ રીતે રેખા દોરીએ. ખ્યાલ આવે ને?
બરાબર. તો આ રેખા કઈ છે? આપણી પહેલી રેખા છે, એટલે કે x માઇનસ વાય પ્લસ 1 ઇક્વલ ટુ 0. બરાબર. હવે આ જો x ઉપર 0 છે ત્યારે y ઉપર 6 છે, તો આ કહેવાય x ઉપર 0 અને y ઉપર 6. પછી જો x ઉપર 4 અને y ઉપર 0, x ઉપર 4 y ઉપર 0. આ વસ્તુ તમે 9મા ધોરણમાં શીખીને આવ્યા છો. બરાબર. આ લેખ દોરવાનો 8મા 9મા નથી. અને x ઉપર 2 અને y ઉપર 3. જો x ઉપર 2 અને y ઉપર 3 એટલે આ બિંદુ. બરાબર. તો એ 3 પોઈન્ટમાંથી પસાર થતી આપણે એક રેખા શોધીએ. બરાબર. આ રીતે. તો આ જે રેખા છે તેનું નામ છે 3x પ્લસ 2y માઇનસ 12. તો આ બિંદુ છે તે છે 2, 3. આ બિંદુ છે તે છે x ઉપર -1 અને y ઉપર 0. અને આ બિંદુ છે x ઉપર 4 અને y ઉપર 0. ત્રિકોણ બને, જો ત્રિકોણ 2 બને છે. એક આ ત્રિકોણ છે y અક્ષ સાથે અને એક આ ત્રિકોણ છે x અક્ષ સાથે. તો આપણે x અક્ષવાળા ત્રિકોણને છાયાંકિત કરવાનો છે. તો આ રીતે મેં x અક્ષવાળા ત્રિકોણને છાયાંકિત કરેલો છે. અને ત્રિકોણના શિરોબિંદુ, બરાબર, ત્રિકોણના શિરોબિંદુ, પહેલું શિરોબિંદુ છે 2, 3, એને a નામ આપો. બરાબર. a 2, 3. પછી આને b નામ આપો, તો b છે -1, 0. અને આને c નામ આપો, c છે 4, 0. ખ્યાલ આવે છે?